ચલો, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ લાસ્ટ યુનિટ નંબર 3. હવે યુનિટ 3 માં આપણે we need to decide the capital structure. What is capital structure? તો બેલેન્સ શીટમાં લાયબિલિટી સાઇડ if we exclude current liability, તો શેર કેપિટલ, રિઝર્વ એન્ડ સરપ્લસ એન્ડ લોંગ ટર્મ ડેટ, આનાથી જે સ્ટ્રક્ચર બને છે that is your capital structure. તો કેપિટલ સ્ટ્રક્ચર થિયરીમાં આપણે શું કયું જોવાનું? શેર કેપિટલ, રિઝર્વ એન્ડ સરપ્લસ એન્ડ નોન કરન્ટ લાયબિલિટી, આનાથી જે સ્ટ્રક્ચર બન્યું that is a capital structure. તો આનાથી જ આપણે બીજી એક વસ્તુ શીખી ગયા હતા, and the name of that chapter is cost of capital. યુનિટ નંબર 4 માં કોસ્ટ ઓફ કેપિટલમાં આપણે શેર કેપિટલ ને જે પે કરવાનું છે ને કે કોસ્ટ ઓફ ઇક્વિટી કહેતા હતા, પ્રેફરન્સ શેર ને કેપી કોસ્ટ ઓફ પ્રેફરન્સ શેર કેપિટલ, ડેપ્ટ ને કેડી કોસ્ટ ઓફ ડેપ્ટ તરીકે ઓળખતા હતા. હવે આપણે એવું કેપિટલ સ્ટ્રક્ચર રાખવાનું જેનાથી યુનિટ 1 માં શીખી ગયેલા કે ઓબ્જેક્ટિવ શું છે? વેલ્થ મેક્સિમાઇઝેશન, એટલે કે બિઝનેસની વેલ્યુ વધારે થવી જોઈએ. હવે વેલ્યુ મેઝર કરવા માટે અલગ અલગ એપ્રોચ આપેલા છે. નેટ ઇન્કમ એપ્રોચ, નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ, આ બધા એપ્રોચ છે અને એ એપ્રોચને આધારે જ આપણે અલગ અલગ કેપિટલ સ્ટ્રક્ચર ડિસાઇડ કરવાનું છે. તો અહીંયા આગળ ધ ડિસિઝન in the preceding 2 chapter on the leverage analysis and EBIT and EPS analysis has shown that there is a relationship between financial leverage and the earning available to the equity shareholder. આપણે લીવરેજ ચેપ્ટર શીખ્યા, એમાં જોયું હતું કે ભાઈ લીવરેજ કોને કહેવાય? કે બિઝનેસની અંદર ફિક્સ કોસ્ટને ઇન્ક્રીઝ કરીએ, ફિક્સ કોસ્ટ in the form of operating leverage or in the form of interest, that is financial leverage, એને કારણે પ્રોફિટેબિલિટી પર ઇમ્પેક્ટ થાય છે. તો અહીંયા આગળ ઇન્ટરેસ્ટ નામની ફિક્સ કોસ્ટને બિઝનેસના કેપિટલ સ્ટ્રક્ચરમાં એડ કરવાથી ઇક્વિટી શેર હોલ્ડરના રિટર્નમાં શું ઇમ્પેક્ટ થાય છે એ જાણવા માટેની થિયરી that is the capital structure theory. અહીંયા આગળ કન્સેપ્ટ કયો છે? value of the firm. So our overall objective is to increase the value of the firm. firm ની વેલ્યુ વધારવું એ આપણો ઓવરઓલ ઓબ્જેક્ટિવ છે. હવે આમાં કેપિટલ સ્ટ્રક્ચર થિયરીમાં આપણે અલગ અલગ એપ્રોચીસ આવેલા છે. તો સૌથી પહેલો એપ્રોચ આવ્યો નેટ ઇન્કમ એપ્રોચ. કયો એપ્રોચ આવ્યો? નેટ ઇન્કમ એપ્રોચ. અહીંયા આગળ અલગ અલગ શોર્ટ ફોર્મ આપેલા છે, યાદ રાખજો. દાખલો ગણવા માટે તો એ કઈ કામ નહીં લાગે, આપણે ડાયરેક્ટલી દાખલો ગણી શકીશું, પણ ખાલી સમજવા માટે. ઈનો અર્થ શું થશે? માર્કેટ વેલ્યુ ઓફ ઇક્વિટી. ટીનો અર્થ શું થશે? માર્કેટ વેલ્યુ ઓફ ધ ડેટ. વીનો અર્થ શું થશે? ટોટલ માર્કેટ વેલ્યુ ઓફ ધ ફર્મ, that is debt plus equity. આઈ એટલે ઇન્ટરેસ્ટ પેમેન્ટ. એનઓપી એટલે નેટ ઓપરેટિંગ પ્રોફિટ, એને ઈબીઆઈટી પણ કહેવાય. એનપી એટલે નેટ પ્રોફિટ એટલે પ્રોફિટ આફ્ટર ટેક્સ. D0 એટલે ડિવિડન્ડ પેઇડ બાય ધ કંપની. D1 એટલે એક્સપેક્ટેડ ડિવિડન્ડ એટ ધ એન્ડ ઓફ 1 યર, એટલે કે આવતા વર્ષનું ડિવિડન્ડ. P0 એટલે કરંટ માર્કેટ પ્રાઇસ. P1 એટલે કે ફ્યુચરની એક્સપેક્ટેડ માર્કેટ પ્રાઇસ આફ્ટર 1 યર. KD એટલે કોસ્ટ ઓફ ડેટ. KE એટલે કોસ્ટ ઓફ ઇક્વિટી. K0 એટલે ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ, that is weighted average cost of capital. આ ફોર્મ્યુલા યાદ રાખવાની જરૂર નથી. હવે આ એપ્રોચ શું કહે છે આપણને?
ચલો ફર્સ્ટ એપ્રોચ ઇઝ નેટ ઇન્કમ એપ્રોચ. એમાં હું જે લખાવું એ લખજો ખાલી. Net income approach is the relationship between leverage, cost of capital, and the value of the firm is simplest. In approach, as suggested by Durand author છે, this theory states that there is relationship between capital structure and the value of the firm. Therefore, firm can affect the value by increasing or decreasing debt proportion. First point, the total capital requirement of the firm remain constant. The total capital requirement એટલી ને એટલી જ રહે છે. KD is less than KE. Both KD and KE remain constant. Increase in financial leverage, that is use of more debt, increase in the capital structure does not affect the risk of the investor. તો કેપિટલ સ્ટ્રક્ચર થિયરીમાં સૌથી પહેલો એપ્રોચ લખો નેટ ઇન્કમ એપ્રોચ. એમાં આટલું જ યાદ રાખવાનું. With increase the use of cheaper debt will increase the value of firm and reduce weighted average cost of capital. એટલે ડેપ્ટ હંમેશા કેવું હોય છે? ચીપર. તમે જેટલું ચીપ ડેપ્ટ યુઝ કરશો એટલી ધંધાની વેલ્યુ વધશે અને એની વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ શું થશે? રિડ્યુસ થશે. આ કયો એપ્રોચ થયો? નેટ ઇન્કમ એપ્રોચ. નેટ ઇન્કમ એપ્રોચ શું કહે છે કે ભાઈ કેટલીક એઝમ્પશન છે અંદર? પહેલી, ટોટલ કેપિટલ required remain constant. બીજું, KD is less than KE. અને ત્રીજું, no change in risk with increase in debt. તમે દેવું વધારશો તો બી ધંધાના રિસ્ક ઉપર કોઈ ફરક પડતો નથી, એવી ધારણા છે. આ કયો એપ્રોચ થયો? નેટ ઇન્કમ એપ્રોચ. હવે ગણતરી કઈ રીતે કરવાની યાદ રાખજો. સૌથી પહેલા EBIT હશે, એમાંથી શું માઇનસ કરવાનું? ઇન્ટરેસ્ટ. ટેક્સ આપ્યો હોય તો લખવાનો, પણ જનરલી ટેક્સને ઇગ્નોર કરીશું. તો અર્નિંગ બિફોર ટેક્સ એને જ આપણે પ્રોફિટ આફ્ટર ટેક્સ ગણી લઈશું. ઇગ્નોર ટેક્સ. પ્રોફિટ આફ્ટર ટેક્સ કોને મળે? ઇક્વિટી શેર હોલ્ડર ને. પ્રેફરન્સ શેર છે જ નહીં એવું સમજીએ તો પ્રોફિટ આફ્ટર ટેક્સ કોને મળે? ઇક્વિટી શેર હોલ્ડર ને.
તો વેલ્યુ ઓફ ઇક્વિટી ફાઇન્ડ કરવાનું. કઈ રીતે? પ્રોફિટ આફ્ટર ટેક્સ ના, ઈપીએસ થોડી શોધીએ છે. વેલ્યુ ઓફ ઇક્વિટી પ્રોફિટ આફ્ટર ટેક્સ ડિવાઈડ બાય કે કોસ્ટ ઓફ ઇક્વિટી. એટલે વેલ્યુ ઓફ ઇક્વિટી મળશે. એમાં પ્લસ શું કરવાનું? વેલ્યુ ઓફ ડેપ્ટ. એટલે ટોટલ વેલ્યુ ઓફ ફર્મ કા તો બિઝનેસ. આને આપણે ઈ કહેતા હતા, આને ડી કહેતા હતા અને આને વી કહેતા હતા. પડી ખબર? આ થઈ ગયો તમારો નેટ ઇન્કમ એપ્રોચ. એટલે ડેપ્ટ સસ્તું છે, જેટલું ડેપ્ટ વધારે લેશો એટલી વેલ્યુ ઓફ ફર્મ વધશે. અને પછી કેઓ શોધો. કેઓ એટલે ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ. એ કઈ રીતે મળશે? EBIT divided by value of firm into 100. આવડ્યું? દાખલા પરથી વધારે ખબર પડશે. આ દાખલો જુઓ, એક્ઝામ્પલ 13.1. The expected EBIT of the firm is 2 lakh. EBIT કેટલા હતા? 2 lakh. It has issued equity share capital KE with 10%. Equity ની cost of capital કેટલી છે? 10%. And 6% debt of rupees 5 lakh. Debenture કેટલાના હતા? 5 લાખના. Find out the value of the firm and overall cost of capital. EBIT કેટલા લખ્યા? 2 lakh. એમાંથી ઇન્ટરેસ્ટ માઇનસ કર્યો. ડિબેન્ચર કેટલાના હતા? એના કેટલા પરસેન્ટેજ ઇન્ટરેસ્ટ હતું? તો 5 લાખના 6%. તો નેટ પ્રોફિટ કેટલા આયા? 2 લાખ ઓછા 30,000. કોસ્ટ ઓફ ઇક્વિટી કેટલી હતી? તો વેલ્યુ ઓફ ઇક્વિટી કઈ રીતે મળી? નેટ પ્રોફિટ અપોન કેઈ એટલે 10%. તો 1,70,000 ભાગ્યા 10%. એમાં ડેપ્ટ કેટલી હતી? 5 લાખ પ્લસ કરી તો ટોટલ વેલ્યુ ઓફ ધ ફર્મ કેટલી આવી ગઈ? વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ કઈ રીતે મળે? તો ફોર્મ્યુલા લખાઈ હતી મેં. EBIT અપોન વેલ્યુ ઓફ ધ ફર્મ ઇન્ટુ 100 કરો તો પર્સન્ટેજમાં મળે. તો 2 lakh ડિવાઈડ બાય 22 lakh. પડી ખબર? ક્લિયર? હવે મટીરિયલ માંથી દાખલા જુઓ. સ્ટાર્ટિંગમાં ક્વેશ્ચન નંબર 1. S Limited and T Limited are in the same risk class and are identical in all respect except company S uses debt while company T does not use the debt. એ આપણે બે કંપનીની વાત કરી છે. કઈ બે કંપની?
એસ અને ટી. તો આપણે કોલમ બનાવી દઈએ. પર્ટિક્યુલર એક્ઝામ્પલ 1 એસ લિમિટેડ એન્ડ ટી લિમિટેડ બનાવી દીધા. Company S uses the debt, company T does not use the debt. સિમ્પલ લોજિક. આન્સર આપણને અહીંયા જ ખબર પડી ગઈ. કઈ કંપની ડેપ યુઝ કરે છે? બરાબર. અને એપ્રોચ કયો હતો? તો જે ડેપ્ટ વધારે યુઝ કરે એની વેલ્યુ વધારે હોય. કીધું હમણાં લખાયું તું મેં. એટલે વેલ્યુ કોની વધારે હશે? એસ ની. અને જેની વેલ્યુ વધારે હોય એની કોસ્ટ કેવી હોય? ઓછી. તો વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ કોની ઓછી હશે? એસ ની. એસ ની. તમારો ખર્ચો ઓછો હોય તો જ વેલ્યુ વધારે હોય. એસ ડેપ યુઝ કરે છે તેનો ખર્ચો કેવો છે? ઓછો. એટલે એની ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ ઓછી છે અને એની વેલ્યુ વધારે છે. જ્યારે ટી ડેપ યુઝ નથી કરતી એટલે શું થશે? એની વેલ્યુ ઓછી આવશે. કયું એક્ઝામ્પલ? પેલું એક એક્ઝામ્પલ આપ્યું હતું ને, એક જણાએ 10,000 રૂપિયા કાઢીને બિઝનેસ ચાલુ કર્યો અને બધા પોતાના જ રૂપિયા કાઢ્યા. એક જણાએ પોતાના 10,000 કાઢ્યા અને વ્યાજે 10,000 લીધા. લિવરેજમાં કરાયું હતું ને. તો જેણે 5% વ્યાજે પૈસા લીધા છે અને 10% રિટર્ન ઓન કરે છે, તો ઓછા વ્યાજના પૈસા હોય અને આપણે વધારે કમાતા હોય તો ઇક્વિટી શેર હોલ્ડરને રિટર્ન કેવું મળે? વધારે. The leverage firm 9 lakh debenture carrying 10% rate of interest. leverage firm કઈ હતી? એસ. એટલે એમાં 9 લાખના 10% ઇન્ટરેસ્ટ કેટલું આવ્યું? both the firm on 20% operating profit. operating profit કેટલો હતો? 20%. and total asset કેટલા રૂપિયા રોકી હતી? 15 lakh. the capitalization rate 15% on equity share capital. You are required to compute the value of S Limited and T Limited using net income approach. મારી સાથે જ ગણો. ટોટલ એસેટ બંનેમાં કેટલી હતી? 15 લાખ. લખતા જજો. both firm 20% operating profit on their asset. તો કેટલો ઓપરેટિંગ પ્રોફિટ છે? ઓપરેટિંગ પ્રોફિટ પર્સન્ટેજમાં કેટલા હતા? તો EBIT 15 લાખના 20%. માઇનસ શું થશે? ઇન્ટરેસ્ટ. ઇન્ટરેસ્ટ શેમાં આવશે? ફક્ત કેટલાની લોન લીધેલી? તો 9 લાખ ડિબેન્ચર કેરિંગ 10% ઇન્ટરેસ્ટ છે. તો 9 લાખના 10% 90,000. અહીંયા તો છે જ નહીં.
તો તમને નેટ પ્રોફિટ કેટલો મળ્યો? આમાં શું ઇગ્નોર કર્યું આપણે? ટેક્સેશન. 3 લાખ ના 3 લાખ માઇનસ 90,000. કારણ કે ટેક્સ રેટ આપ્યો જ નથી ને, નથી આપ્યો. અને અહીંયા 3 લાખ. આ નેટ પ્રોફિટ કોને મળે? ઇક્વિટી શેર હોલ્ડર ને. તો ઈ એટલે વેલ્યુ ઓફ ઇક્વિટી. કેવી રીતે મળશે? નેટ પ્રોફિટ ડિવાઈડ બાય કેઈ. તમને કેઈ કેટલા આપ્યા છે? 15%. તો 2,10,000 ડિવાઈડ બાય 15%. અને અહીંયા 3 લાખ ડિવાઈડ બાય 15%. તો 2,10,000 ડિવાઈડ બાય 15% કરો, કેટલા આવ્યા? કેટલા? 14 લાખ. અને 3 લાખ ડિવાઈડ બાય 15%. 20 લાખ. પડી ખબર આટલું? એટલે ઇક્વિટી શેર હોલ્ડર ની વેલ્યુ મળી ગઈ. પણ આપણે ઓવરઓલ વેલ્યુ ઓફ ધ ફર્મ જોવાની હોય તો પ્લસ શું કરવાનું? ડી, that is value of debt. તો ડિબેન્ચર કેટલાના હતા? અહીંયા 9 લાખ. અને અહીંયા તો ડેપ છે જ નહીં. તો આપણને વી મળ્યા. વી એટલે વેલ્યુ ઓફ ફર્મ. ફર્મની વેલ્યુ કઈ રીતે મળે? તો કે ઇક્વિટીની વેલ્યુ વત્તા ડેપ્ટની વેલ્યુ. 14 પ્લસ 9 23 લાખ. અને 20 પ્લસ 0 20 લાખ. એટલે જેને ડેપ્ટ યુઝ કર્યું એની વેલ્યુ કેવી આવી? વધારે. પછી વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ એટલે કે કેઓ કહીએ તો એની ફોર્મ્યુલા શું છે? EBIT upon V. તો 23 લાખ, સોરી EBIT કેટલા હતા? 3 લાખ upon 23 લાખ into 100. into 100 કરો તો પર્સન્ટેજમાં મળે, ના કરો તો પોઈન્ટમાં મળે. કેટલા? અને અહીંયા EBIT તો 3 લાખ જ હતા, પણ વી કેટલા આયા? 20 લાખ into 100. તો અહીંયા કેટલા આયા? 15%. તો અલ્ટિમેટ કન્ક્લુઝન શું મળ્યું તમને? તો કન્ક્લુઝનમાં એઝ પર net income approach, S Limited use cheaper debt. So its value increase and KO reduce. S Limited શું cheaper debt use કરે છે એટલે એની વેલ્યુ ઇન્ક્રીઝ થઈ અને કોસ્ટ ઓફ ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ રિડ્યુસ થયું. આવડ્યો દાખલો?
એની ડાઉટ નહીં ને? ક્લિયરલી ખબર પડી? 5 થી 6 માર્ક્સમાં આવો દાખલો પૂછાશે. હવે HW છે, हमारा वर्क કે होमवर्क, શું કહેવાય હની? हमारा वर्क. તો Aparna Steel Limited has employed 15% debt of 12 lakh. બોલો 12 lakh ના 15% કેટલા થાય ઇન્ટરેસ્ટ? $1,80,000. The net operating income 5 lakh. Operating income એટલે શું કહેવાય? EBIT, and has an equity capitalization ratio કે કેટલા? 16%. Assuming there is no tax, find out the value of the firm under net income approach. Simple છે. EBIT પહેલા કેટલા લખ્યા? એમાંથી ઇન્ટરેસ્ટ કેટલું માઇનસ કર્યું? તો નેટ પ્રોફિટ કેટલો આવ્યો? ઇક્વિટી કેપિટલાઇઝેશન રેટ, કોસ્ટ ઓફ ઇક્વિટી કેટલા હતા? તો 3,20,000 ડિવાઇડ બાય 16%. તો વેલ્યુ ઓફ ઇક્વિટી કેટલા આયા? એમાં વેલ્યુ ઓફ ડેટ કેટલા પ્લસ કર્યા? તો ઓવરઓલ વેલ્યુ ઓફ ધ ફર્મ કેટલા આયા? ચલો ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ ગણવું હોય તો ફોર્મ્યુલા શું છે? EBIT ડિવાઇડ બાય V ઇન્ટુ 100. EBIT કેટલા હતા? अपॉन इंटू 100 करो तो કેટલા? 15.60. બોલો આવડ્યું? ક્લિયર? A firm belong to risk class of 10% and expect EBIT 4 lakh. It employ 8% debt in the capital structure. Find out value of the firm and cost of equity under net operating income approach. Approach બદલાઈ ગયો ને? If the firm employ debt to the extent of 20, 35 and 50% of the total financial requirement of 20 lakh. આમાં બી ગણતરી તો એવી જ છે, પણ કન્સેપ્ટ બદલાશે. તો બીજો એપ્રોચ લખો, નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ. ચલો નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ. નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ શું કહે છે આપણને? This approach says there is no change in overall cost of capital. શું કહે છે? There is no change in overall cost of capital. એ એટલું ને એટલું જ રહેશે. તમે કોઈ પણ ડેપ્ટ લો. કેમ એવું? Because when debt increase, it will increase the risk. So K increase. ડેપ્ટ જેટલું વધારે હોય
એટલું રિસ્ક વધે, અને રિસ્ક વધે તો શું થાય? કોસ્ટ ઓફ ઇક્વિટી વધી જાય. એટલે બેનિફિટ ઓફ cheaper debt compensate by, જે cheaper debt છે એનો બેનિફિટ કોણે કોમ્પેન્સેટ કર્યો? બાય હાઈ કે. એટલે cheaper debt નો જે પણ બેનિફિટ મળતો હતો એ બધો કોણે કોમ્પેન્સેટ કરી નાખ્યો? વધારે કોસ્ટ ઓફ ઇક્વિટી. એટલે ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલમાં કોઈ જ ફરક પડતો નથી. હવે એની ફોર્મ્યુલા જુઓ. આમાં આપણે કઈ રીતે ગણવાનું છે કે જે વેલ્યુ ઓફ ધ ફર્મ આવે ને ગણતરી માટે, વેલ્યુ ઓફ ફર્મ કેવી રીતે મળશે? EBIT ડિવાઈડ બાય KO. KO મીન્સ ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ. જે વેલ્યુ ઓફ ધ ફર્મ આવે એમાંથી શું માઇનસ કરવાનું? ડેપ્ટ. એટલે જે આવ્યું એ શું મળશે? વેલ્યુ ઓફ ઇક્વિટી. વેલ્યુ ઓફ ધ ફર્મ માંથી શું માઇનસ કર્યો? ડેપ્ટ માઇનસ કર્યો. એટલે શું મળી ગયું? વેલ્યુ ઓફ ઇક્વિટી. હવે આમાં કોસ્ટ ઓફ ઇક્વિટી કઈ રીતે મળશે? તો કે નેટ પ્રોફિટ ડિવાઈડ બાય વેલ્યુ ઓફ ઇક્વિટી ઇન્ટુ 100. એટલે કોસ્ટ ઓફ ઇક્વિટી મળી જશે. કોસ્ટ ઓફ ડેપ્ટ તો ડેપ્ટ જોડે ઇન્ટરેસ્ટ રેટ આપેલો જ હોય, એ જ કેડી થાય. અને આ એપ્રોચમાં KO, that is weighted average cost of capital, remain same. તો વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ કેવી રહેશે? સેમ. હવે આ દાખલો જોઈએ. ક્વેશ્ચન નંબર 3. A firm belong to risk class of 10% and EBIT 4 lakh. It employ 8% debt in the capital structure. Debt કેટલા હતા? 8%. Find out value of the firm cost of equity under the net operating income approach. If the firm employ debt of 20%, 35% and 50% of the total financial requirement of 20 lakh. તો આપણે અલગ અલગ ઓપ્શન મળ્યા.
તો કોલમ્સ તૈયાર કરો. પર્ટિક્યુલર, %20 ડેપ્ટ. પછી કેટલા હતા? 35% ડેપ્ટ. અને પછી 50% ડેપ્ટ. ચલો ટોટલ કેપિટલ કેટલી હતી બિઝનેસની? 20 લાખ. ટોટલ કેપિટલ 20 લાખ. તમે મારા જેવું ના લખતા હા. 20 ઉપર 50 લખ્યું. ટોટલ કેપિટલ કેટલી લખી? 20 લાખ. હવે એમાંથી ડેપ્ટ આપણે લખીએ. કેટલા પર્સન્ટેજ ડેપ્ટ હતી? અહીંયા 20% છે. તો 20 લાખના 20%. અહીંયા 35% છે. તો 20 લાખના 35% ડેપ્ટ. અને અહીંયા 50% છે. તો 20 લાખના 50%. લખાઈ ગઈ. હવે તમને ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ કેવો કેટલા આપ્યા છે? A firm belong to risk class of 10%. બરાબર. તો કેઓ બરાબર કેટલા હતા? અને કેઓ બધામાં કેવો રહેશે? સેમ. EBIT કેટલા આપ્યા છે ક્વેશ્ચનમાં જુઓ. EBIT 4 લાખ. તો EBIT હું બધામાં કેટલા લખું છું? 4 લાખ. માઇનસ ઇન્ટરેસ્ટ કેટલા પર્સન્ટેજ હતું? 8%. કોના? ડેપ્ટના. તો ફર્સ્ટ એપ્રોચમાં ડેપ્ટ કેટલી છે? 4 લાખ. તો 4 લાખના 8% કરો. અહીંયા છે 7 લાખ. 7 લાખના 8%. અને અહીંયા 10 લાખ. 10 લાખના 8%. તો તમને શું મળ્યો?
નેટ પ્રોફિટ કેટલો મળ્યો 4 લાખ minus 32,000 4 lakh minus 56,000 3 lakh અને નેટ પ્રોફિટ કોનો ઇક્વિટી શેર હોલ્ડર નો હવે પેલામાં નેટ પ્રોફિટ પરથી આપણે વેલ્યુ ઓફ ઇક્વિટી ફાઇન્ડ કરતા હતા ને અહીંયા એવું નહીં કરવાનું અહીંયા સૌથી પહેલા ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ ફાઇન્ડ કરવાની શું ફાઇન્ડ કરવાનું સૌથી પહેલા ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ તો સૌથી પહેલા આપણે કેઓ ફાઇન્ડ કરીશું કેઓ બરાબર ઈબીઆઈટી સોરી ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ એટલે કે વેલ્યુ ઓફ ધ ફર્મ V is equal to EBIT upon KO EBIT કેટલા હતા બધા માટે 4 લાખ અને KO કેટલા હતા તો બધામાં કેટલા આવશે કારણ કે નેટ ઓપરેટિંગ એપ્રોચમાં મેં શું કીધું હતું ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ વિલ રિમેન સેમ ₹40 લાખ થયા એમાંથી શું માઇનસ કરવાનું યસ એમાંથી આપણે માઇનસ કરીશું ડેપ્ટ ડેપ્ટ કેટલા હતા 4 લાખ પછી અહીંયા અને અહીંયા તો હવે શું મળશે E that is વેલ્યુ ઓફ ઇક્વિટી કારણ કે ઓવરઓલ વેલ્યુ માંથી ડેપ્ટ ની વેલ્યુ માઇનસ કરી તો બાકી કોની રહી 36 લાખ 40 minus 7 40 minus 10 30 lakh ક્લિયર હવે કોસ્ટ ઓફ ઇક્વિટી ફાઇન્ડ કરવાની તો જેમ જેમ ડેપ્ટ વધે એમ કોસ્ટ ઓફ ઇક્વિટી વધે કે ઘટે વધે કેમ કારણ કે દેવું વધાર્યું એટલે બિઝનેસ કેવો થયો રિસ્કી થયો અને રિસ્કી બિઝનેસમાં ઇક્વિટી શેર હોલ્ડરની એક્સપેક્ટેશન કેવી હોય વધારે તો વધવું જોઈએ તો કેઈ બરાબર નેટ પ્રોફિટ ડિવાઇડ બાય ઈ that is value of equity into 100 અહીંયા નેટ પ્રોફિટ કેટલો હતો કેટલા upon 36 lakh into 100 પછી અહીંયા નેટ પ્રોફિટ કેટલો હતો upon કેટલા હતા into 100 10 point અને અહીંયા આગળ ત્રીજા ઓપ્શનમાં નેટ પ્રોફિટ કેટલો હતો upon into 100 તો આપણને જે શોધવાનું હતું એ તો મળી ગયું પણ હવે એક એક્સ્ટ્રા પોઈન્ટ મેં તમને કીધું હતું કે નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચમાં ઓવરઓલ કોસ્ટ ઓફ કેપિટલ સેમ રહે હું ત્રણ કેપિટલ સ્ટ્રક્ચરની ઓવરઓલ કેપિટલ કોસ્ટ ઓફ કેપિટલ ગણીશ અને દરેકનો આન્સર કેવો આવવો જોઈએ સેમ
એની ગણતરી તો આપણી પાસે સેમ જ છે, મેથડ તો ખબર જ છે. સૌથી પહેલું ઓપ્શન કેટલા પર્સન્ટેજ ડેપ્થ વાળું હતું? 20% ડેપ્થ વાળું હતું ઓપ્શન. ચલો અહીંયા આગળ જેવું આપણે પેલામાં કરતા હતા કોસ્ટ ઓફ કેપિટલમાં, સોર્સમાં ડેપ્ટ ઇક્વિટી. ચલો વેઇટ ડેપ્ટ કેટલા હતા? 20% અને ઇક્વિટી કેટલા હશે? 80%, 0.8. ચલો કે કોસ્ટ ઓફ ડેપ્ટ કેટલી હતી પહેલામાં? કોસ્ટ ઓફ ડેપ્ટ સેમ જ છે, કેટલા પર્સન્ટેજ હતી? 8%. અને કોસ્ટ ઓફ ઇક્વિટી કેટલી આવી? 10.22%. વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ કઈ રીતે મળે? તો W ઇન્ટુ K, 0.2 ઇન્ટુ 8 કરો, 1. અને 0.8 ઇન્ટુ 10.22, 8.176. આનું ટોટલ કરો. તો ગડબડ છે. ચલો સોર્સ, રૂપીઝ અને વેઇટ આ ત્રણ વસ્તુ એપ્લાય કરીશું તો આન્સર આવશે, કારણ કે ઇક્વિટીની વેલ્યુ બદલાઈ ગઈ હતી ને. સોર્સમાં ડેપ્ટ અમાઉન્ટ કેટલી હતી ડેપ્ટની? 4 લાખ. અને ઇક્વિટીની અમાઉન્ટ, વેલ્યુ ઓફ ઇક્વિટી ફાઇન્ડ કરી હતી ને, ટોટલ. હવે વેઇટ આપો, 4 લાખ ડિવાઈડ બાય 40 લાખ, .1. અને 36 લાખ ડિવાઈડ બાય 40 લાખ, ચલો 8 ઇન્ટુ 0.1, 0. અને 0.9 ઇન્ટુ 10.22, 9.198. એટલે 10.22 નહીં હોય, એક્ઝેક્ટ કંઈક હશે. આ આન્સર કેટલો આવતો હતો? 3,68,000 ડિવાઈડ બાય 36 લાખ ઇન્ટુ 100 કરો તો. ઓકે, તો અહીંયા આ બેનું ટોટલ કરો, એટલે 2 એન્ડ સુધી રાખો, પછી મલ્ટીપ્લાય કરો. 9.2 આવી જશે. આવી ગયા? તો 9.2 પ્લસ 0.8 કેટલા આવી ગયા? તો આપણને દાખલામાં કેઓ બરાબર એટલે કે વેઇટેડ એવરેજ કોસ્ટ ઓફ કેપિટલ 10 આપ્યા હતા. એવી રીતે બાકી બધામાં પણ જોશો ને તો કેઓ કેટલા આવશે? 10 જ આવશે. બરાબર? એ તમારે જાતે ચેક કરવાનું છે. એના પછીનો દાખલો બી તમારે જાતે ગણવાનો છે હમણાં. હા, the expected annual net operating income of company is 10 lakh. The company has 50 lakh, 10% debenture. Overall cost of capital 12.5%. Calculate value of the firm. Cost of equity under net operating income approach. If the company increase the debt 50 lakh to 60 lakh, એટલે નવી debt કેટલી આવી ગઈ? 60 lakh. What would be the value of the firm and cost of equity? Net operating income approach માં value of the firm change થાય નહીં. પછી પાંચમો દાખલો છે એ ટ્રેડિશનલ એપ્રોચ થી ચાલુ થાય છે. પાંચમો અને છઠ્ઠો
એ આપણે કાલે જોઈશું 5, 6, 7. એટલે આપણું યુનિટ 2 પૂરું. ક્લિયર? અહીંયા આગળ જે થિયરીમાં નેટ ઓપરેટિંગ ઇન્કમ એપ્રોચ છે એનું એક્સપ્લેનેશન મેં તમને અહીંયા જ આપી દીધું. આ એ જ પ્રમાણે દાખલો છે, એ તમે જોશો તો ખબર પડશે. અને છેલ્લો ટ્રેડિશનલ એપ્રોચ અને મોડગીની મિલર એપ્રોચ છે આપણે કાલે જોઈ લઈશું. ક્લિયર? ચલો આ કમ્પ્લીટ કરો.